તો હવે આપણે જોઈએ છે નેક્સ્ટ ટોપિક જે આપણે ડિસ્કસ કરીએ છીએ, દેટ ઇઝ એનએલવી. શું જોવાના છે આપણે? હવે આપણે ડિસ્કસ કરવાના છે કનેક્ટિવિટી મારે બેસાડવી છે સોમ સાથે એફએમ માં, એટલે મેં તમને પૂછ્યું. હવે આપણે જોઈએ છે નેક્સ્ટ દેટ ઇઝ એનએલવી. શું જોવાના છે આપણે? એનએલવી. વોટ ઇઝ એનએલવી? એનએલવી ઇઝ યોર ન્યૂટન્સ લો ઓફ વિસ્કોસિટી. એનએલવી શું છે? ન્યૂટન્સ લો ઓફ what? Newton's law of viscosity. Newton's law of viscosity. એટલે હવેથી કશે પણ હું એનએલવી એવું બોલું છું તો તમને ખબર પડી જવી જોઈએ કે આઈ એમ ટોકિંગ અબાઉટ ન્યૂટન લો ઓફ વોટ? ન્યૂટન્સ લો ઓફ વિસ્કોસિટી. હવે ન્યૂટને એક વિસ્કોસિટીનો નિયમ આપ્યો છે. ન્યૂટને શું કર્યું છે? એક વિસ્કોસિટીનો લો આપ્યો છે, અને એ શું કહે છે? એવું કહે છે કે શિયર સ્ટ્રેસ, કોઈ બી લેયર પર શિયર સ્ટ્રેસ લાગે છે, કોઈ બી લેયર પર શું લાગે છે? કોઈ બી લેયર પર શિયર સ્ટ્રેસ લાગે છે, એ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ હશે એના એંગ્યુલર ડિફોર્મેશનથી. શું હશે? ડાયરેક્ટલી પ્રોપોર્શનલ હશે એંગ્યુલર ડિફોર્મેશનથી. એવું હું કહું છું, એના કરતા હું ડાયગ્રામ ડ્રો કરીને તમને સમજાવું કે આ ન્યૂટન લો ઓફ વિસ્કોસિટી શું કહેવા માંગે છે. કે ન્યૂટને શું કીધું છે કે ન્યૂટને વિસ્કોસિટીનો એક લો આપ્યો છે, અને એને એવું કીધું છે, લેટ્સ સે ધીસ એક્સિસ ઇઝ યોર વાય એક્સિસ, લેટ્સ સે ધીસ એક્સિસ યોર વાય એક્સિસ, એન્ડ લેટ્સ સે ધીસ ઇઝ યોર એક્સ એક્સિસ. બરાબર છે? એક્સ એક્સિસ છે અને આ એક્સ એક્સિસ છે, એન્ડ લેટ્સ સે ધીસ ઇઝ યોર, આ જે કોઈ બી એક સરફેસ છે, માની લો આ કોઈ તમારું સરફેસ છે, બરાબર? અને આ તમારું થઈ ગયું, લેટ્સ સે ધીસ ઇઝ યોર વાય એક્સિસ એન્ડ ધીસ ઇઝ યોર એક્સ એક્સિસ. અને ફ્લોનો ડાયરેક્શન જે છે, ફ્લોનો ડાયરેક્શન છે અલોંગ ધી એક્સ એક્સિસ. ફ્લો ઇઝ મૂવિંગ અલોંગ વોટ? અલોંગ ધી એક્સ એક્સિસ. એક્સ એક્સિસ ના અલોંગ ફ્લો જે છે, ફ્લો મૂવ થાય છે. ઓબ્ઝર્વ કરો. લેટ્સ સે ધ ફ્લો ઇઝ મૂવિંગ અલોંગ વોટ? અલોંગ ધી એક્સ એક્સિસ. ઓબ્ઝર્વ કરજો પ્રોપરલી, જો ધ્યાનથી. This is how the flow is moving. આ ફ્લો છે. This flow is moving along the x-axis like this. આ ફ્લોનો ડાયરેક્શન છે. The direction of what? Direction of the flow. હવે ન્યૂટન ભાઈ સાહેબ શું કહે છે? ન્યૂટન ભાઈ સાહેબ એવું કહે છે, લેટ્સ સે ધીસ ઇઝ ધ ફ્લો ડાયરેક્શન, અને હું લખું છું ફ્લો ડાયરેક્શન. ન્યૂટન ભાઈ સાહેબ એવું કહે છે કે સપોઝ આપણે કોઈ બી સરફેસ કે કોઈ બી પોઈન્ટ લઈ લઈએ છીએ, કોઈ બી પોઈન્ટ લઈ લઈએ છીએ આપણે, બરાબર છે? કોઈ બી પોઈન્ટ આપણે શું કરી દે, કોઈ બી પોઈન્ટ આપણે લઈ લઈએ છીએ, લેટ્સ સે ફ્રોમ ધી ફ્રી સરફેસ. કે આપ સપોઝ આપણે માની લો કે આપણો કોઈ બી સરફેસ છે, સપોઝ પાઇપ છે, પાઇપનો નીચેનો સરફેસ છે, કે ફ્લેટ પ્લેટ છે, કોઈ બી બાઉન્ડ્રીથી શિયર સ્ટ્રેસ એક્ટિંગ કોઈ બી લેયર પર, કોઈ બી લેયર આપણે લઈ લો, સપોઝ આ લેયર લઈ લઈએ ડિસ્ટન્સ વાય. આ ડિસ્ટન્સ વાય ક્યાંથી લીધું છે મેં? બોટમથી કોઈ બી ડિસ્ટન્સ હું લઈ લઉં વાય, અને આ ડિસ્ટન્સ લઈ લઉં વાય, અને એ સરફેસ પર હું કેલ્ક્યુલેટ કરું કેટલું શિયર સ્ટ્રેસ લાગે છે, અને શિયર સ્ટ્રેસને આમ ડિનોટ કરું શિયર સ્ટ્રેસ, અને શિયર સ્ટ્રેસને હું કહું છું ટાઉ. શિયર સ્ટ્રેસને શું કહું છું? તો એકોર્ડિંગ ટુ ધીસ ન્યૂટન સેઝ ધેટ કોઈ બી ડિસ્ટન્સ વાય પર આપણે કોઈ બી લેયર પર શિયર સ્ટ્રેસ લાગે છે, એ શિયર સ્ટ્રેસ હોય ડાયરેક્ટલી પ્રોપોર્શનલ થી એના એંગ્યુલર ડિફોર્મેશન. ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? એંગ્યુલર ડિફોર્મેશન. તો આ શું કહે છે? શિયર સ્ટ્રેસ એક્ટિંગ ઓન અ લેયર ઓફ અ ફ્લુઇડ. શું લખું છું? જો ધ્યાનથી, થોડી ક્લેરિટી આવશે. શિયર સ્ટ્રેસ એક્ટિંગ, શિયર સ્ટ્રેસ એટલે શું થયું? ટાઉ. શિયર સ્ટ્રેસ એક્ટિંગ, શિયર સ્ટ્રેસ એટલે ટાઉ. શિયર સ્ટ્રેસ એક્ટિંગ on a layer of a fluid. Shear stress acting on a layer of a fluid. Shear stress acting on a layer of a fluid at a distance y from the surface. At a distance y from the surface. At a distance y from the surface. Shear stress acting on a layer of a fluid at a distance y from the surface is directly proportional to angular deformation. Have you heard about angular deformation? What's angular deformation? D theta by what?
ડી થીટા બાય ડીટી અને વોટ ડી થીટા બાય ડીટી ડી અપોન ડીવાય. તો હવે આ શું કહે છે કે ન્યૂટન એવું કહે છે કે કોઈ બી આપણે સરફેસ લઈએ, એ સરફેસ થી કોઈ બી વાય ડિસ્ટન્સ પર ફ્લુઇડના લેયર પર શિયર સ્ટ્રેસ ફાઇન્ડ કરવી હોય, એ શિયર સ્ટ્રેસ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ શેનાથી છે? એંગ્યુલર ડિફોર્મેશન થી. એટલે આપણે એવું કહી શકાય, વોટ ઇઝ એંગ્યુલર ડિફોર્મેશન? એંગ્યુલર ડિફોર્મેશન શું છે? ડી થીટા અપોન directly proportional to what? Directly proportional to what? Angular deformation d theta by what? d theta by dt. તો અહીંયા આપણે લખી શકાય, ઓબ્ઝર્વ કરજો પ્રોપરલી. અહીંયા આપણે લખી શકીએ કે tau is this tau is directly proportional to what? Tell me. d theta by dt. Directly proportional to what? Directly proportional to d theta by what? d theta by dt. According to Newton, he says that કોઈ બી ડિસ્ટન્સ y પર શિયર સ્ટ્રેસ ફાઇન્ડ કરવી હોય, બરાબર, તો શિયર સ્ટ્રેસ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? એંગ્યુલર ડિફોર્મેશન ડી થીટા બાય ડીટી. અને ડી થીટા બાય ડીટી ને આપણે શું લખી શકાય? બોલો. ડી થીટા બાય ડીટી ને શું લખી શકાય? ડીયુ બાય ડીવાય. તો અહીંયા આપણે લખી શકાય ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ડીયુ બાય વોટ? ડીયુ બાય ડીવાય. હવે જો ધ્યાનથી, અપ્લાઇડ સાયન્સનો જ પાર્ટ છે ફ્લુઇડ મિકેનિક્સ. સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ બી ઇટ ઇઝ અ ડોમેન ઓફ અપ્લાઇડ સાયન્સ, અને આ બી શેનું છે? અપ્લાઇડ સાયન્સનું ડોમેન છે. હવે આ જ વસ્તુને હું કનેક્ટિવિટી બેસાડું છું તમારી, અને જેટલું સબ્જેક્ટમાં કનેક્ટિવિટી બેસાડીશું એટલો સબ્જેક્ટ નાનો લાગશે, સબ્જેક્ટમાં ડેપ્થ ખબર પડશે, અને રિવિઝનમાં તમને મજા આવશે. હવે હું કનેક્ટિવિટી બેસાડું છું વિથ સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ, કેમ કે અપ્લાઇડ સાયન્સનો પાર્ટ છે ને, અપ્લાઇડ સાયન્સમાં મજા આવે આપણને ભણવાની પણ, અને એ છે સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ. સ્ટ્રેન્થ ઓફ મટીરિયલમાં આપણે સેમ વસ્તુ ભણતા હતા. સ્ટ્રેન્થ ઓફ મટીરિયલમાં તમે ભણ્યા હશો, સ્ટ્રેસ ઇઝ વોટ? Stress is directly proportional to what? Strain. Tau શું છે? Tau શું છે? સ્ટ્રેસ. અને મેં તમને પહેલા જ દિવસે કીધું હતું કે ફ્લુઇડ મિકેનિક્સમાં સ્ટ્રેન જેવું વસ્તુ આવશે, કેમ કે ડિફોર્મેશન વોઝ નોટ કોન્સ્ટન્ટ, બટ સ્ટ્રેન જેવું વસ્તુ સેમ છે અહીંયા, જેને આપણે શું કહેતા હતા? રેટ ઓફ ડિફોર્મેશન. શું કહેતા હતા? રેટ ઓફ ડિફોર્મેશન, જેને ટેકનિકલી ફ્લો કહીએ. શું કહીએ આપણે એને? ટેકનિકલી ફ્લો. તો આ છે સ્ટ્રેસ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? આ બી શું છે? એ જ વસ્તુ છે. વોટ ઇઝ સ્ટ્રેસ? ટાઉ શું છે? વોટ ઇઝ ડી થીટા અપોન ડીવાય? રેટ ઓફ ડિફોર્મેશન. રેટ ઓફ ડિફોર્મેશન કઈ નથી, એને આપણે શું કહીએ? સ્ટ્રેન જ છે. પણ સ્ટ્રેન શેનું છે? એફએમ નું. આ ફ્લુઇડ નું સ્ટ્રેન છે. સ્ટ્રેસ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? સ્ટ્રેન. હવે પ્રોપોર્શનલિટી સાઇન હટાવીએ તો આપણે શું લગાવતા? ઇક્વલ ટુ, પછી શું લગાવતા? એક કોન્સ્ટન્ટ લગાવતા. શું લગાવતા? કોન્સ્ટન્ટ યંગ્સ મોડ્યુલસ. શું લગાવતા આપણે? યંગ્સ મોડ્યુલસ. ને પછી આમ લખી દેતા સ્ટ્રેસ ઇક્વલ્સ ટુ ઈ ઇન્ટુ વોટ? સ્ટ્રેન. તો અહીંયા બી શું કરવું પડે? અહીંયા આપણા પર આગળનું એક રિલેશન છે, અને આગળનું રિલેશન શું છે કે ડી થીટા અપોન ડીટી ઇઝ ઇક્વલ્સ ટુ વોટ? ડીયુ અપોન ડીવાય. હવે મારે પ્રોપોર્શનલ સાઇન હટાવવી પડે અને એક કોન્સ્ટન્ટ લગાવવું પડે, અને અહીંયા કોન્સ્ટન્ટ આવે છે વિસ્કોસિટી. શું આવે છે? એટલે મારું રિલેશન આવી ગયું. ટાઉ ઇઝ ઇક્વલ્સ ટુ વોટ? ઇક્વલ ટુ કોન્સ્ટન્ટ શું લગાવવું પડે? મ્યુ ઇન્ટુ વોટ? ડીયુ ડિવાઇડેડ બાય વોટ? ડીયુ ડિવાઇડેડ બાય ડીવાય. છોકરાઓ ગોખી માર્યા. ટાઉ ઇક્વલ ટુ મ્યુ ડીયુ અપોન ડીવાય. પણ હકીકતમાં કોને સ્ટાર્ટ કર્યું છે? ન્યૂટન્સે. ન્યૂટને શું કીધું? સ્ટ્રેસ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? સ્ટ્રેન. અને હુક્સે બી એ જ કીધું છે, પણ હુક્સે સોમમાં કીધું અને ન્યૂટને શેમાં કીધું? એફએમમાં. બીજું કઈ ચેન્જ નથી. જ્યાં સોમમાં આપણે ફાઇન્ડ કરીએ છીએ સ્ટ્રેન, કેમ કે ફિક્સ ડિફોર્મેશન હોય, ચેન્જ ઇન લેન્થ અપોન ઓરિજિનલ લેન્થ. પણ ફ્લુઇડમાં તો એવું કઈ ફિક્સ ડિફોર્મેશન હોતું, એટલે આપણે શું ફાઇન્ડ કરીએ? રેટ ઓફ ડિફોર્મેશન. શું ફાઇન્ડ કરીએ છીએ? રેટ ઓફ ડિફોર્મેશન. એટલે ટાવ ઇક્વલ ટુ વોટ? ટાવ ઇક્વલ ટુ મ્યુ ડીયુ અપોન ડીવાય. કોલેજમાં બી તમે ભણ્યા હશો. ટાવ ઇક્વલ ટુ વોટ? ટાવ ઇક્વલ ટુ મ્યુ ડીયુ અપોન વોટ? ડીયુ અપોન ડીવાય. આને આપણે કહે છે ન્યૂટન્સ લો ઓફ વોટ? ન્યૂટન્સ લો ઓફ વિસ્કોસિટી. હવે થાય શું, ઘણી વાર આપણે સીધો સૂત્ર ગોખી મારીએ, તો સીધો સૂત્ર ગોખી મારીએ તો આપણે શું ભણીને જઈએ? ટાવ ઇક્વલ ટુ મ્યુ ડીયુ અપોન ડીવાય ગોખી મારીએ. હવે જીપીએસસી માં ક્વેશ્ચન હતો, એકોર્ડિંગ ટુ ન્યૂટન્સ લો ઓફ વિસ્કોસિટી, શિયર સ્ટ્રેસ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ. ક્વેશ્ચન શું હતો? શિયર સ્ટ્રેસ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ, અને ઓપ્શન એ માં પહેલું લખ્યું હતું વિસ્કોસિટી. એટલે આપણે તો શું કર્યું હોય? ગોખી માર લો. એથી શું ખબર પડે? ટાવ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? વિસ્કોસિટી. એ નથી, એ તો કોન્સ્ટન્ટ આવ્યો છે, બરાબર છે, તો કોન્સ્ટન્ટ છે. હકીકતમાં ટાવ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? રેટ ઓફ. તો બીજો ઓપ્શનમાં રેટ ઓફ એંગ્યુલર ડિફોર્મેશન લખેલો છે. આપણે શું કરીએ છીએ? સૂત્ર ગોખી મારીએ. રેટ ઓફ એંગ્યુલર ડિફોર્મેશન બી નહીં ખબર હોય. આ તો શું છે? આ શું છે? ડી અપોન ડીવાય. આ શું છે? આ તો વેલોસિટી ગ્રેડિયન્ટ છે. પણ વેલોસિટી ગ્રેડિયન્ટ શેના બરાબર છે? એંગ્યુલર ડિફોર્મેશન. એટલે ઓપ્શન બીજું ઓપ્શન કઈ રહેવું જોઈએ? ડી અપોન ડીવાય. તો મજા આવે. અને ત્રીજું ઓપ્શન શું રહેવું જોઈએ? ડી થીટા બાય ડીટી. તો એકોર્ડિંગ ટુ ન્યૂટન લો ઓફ વિસ્કોસિટી, ટાવ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? ડી થીટા બાય ડીટી. આપણે તો બહુ રિફાઇન્ડ ફોર્મ જોઈએ છે એનો. બેસિક તો શું છે? ટાવ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ડી થીટા બાય ડીટી. હમણાં જ ગુજરાત એન્જિનિયરિંગ સર્વિસીસ 2019
RNB 49 પોસ્ટ હતી RNB ડેપ્યુટી એક્ઝિક્યુટિવ, એમાં ક્લાસ 1 2 માં ક્વેશ્ચન પૂછાયો. એકોર્ડિંગ ટુ ધ શીયર સ્ટ્રેન્થ, જેટલા છોકરા ગોખીને ગયા હતા ટાવ ઇક્વલ ટુ મ્યુ ડી અપોન dy, બધા જ ખોટું કરીને આયા. ટાવ ઇક્વલ ટુ મ્યુ ડી અપોન dy એટલે અહીંયાથી ખબર પડે ટાવ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ, મ્યુ. પર હકીકતમાં ડેફિનેશન શું છે? એકોર્ડિંગ ટુ ધ ન્યૂટન્સ હી સેઝ ધેટ કોઈ બી લેયર જે y ડિસ્ટન્સ પર હોય એના પર શીયર સ્ટ્રેસ લાગે છે, એ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ શેનાથી છે? એ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ શેનાથી છે? એંગ્યુલર ડિફોર્મેશન થી. આટલું ખબર પડી, બેસિક્સ ખબર પડી છે, સોમ સાથે કનેક્ટિવિટી ખબર પડી, સોમનું સ્ટ્રેસ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ સ્ટ્રેન, હુક્સ લો. એ જ વસ્તુ કોને આપ્યું છે? ન્યૂટને. શેમાં આપ્યું છે? FM માં. એટલે એને ટાવ ઇક્વલ ટુ મ્યુ ડી અપોન dy, અને પ્લોટ કરીએ. અને પ્લોટ કરવા પહેલા હું તમને થોડું ગણિત બતાવી દઉં. ઘણી વાર હું પ્લોટ કરી દઉં પછી ખબર નહીં પડે. બરાબર છે? મેથ્સ બતાવી દો, મેથ્સ. બરાબર, મેથેમેટિક્સ જોઈ લઈએ થોડું. મેથ્સ હું બતાવી દઉં, મેથ્સ. મેથ્સમાં લાઇનની ઇક્વેશન હોય, લાઇનની શું હોય? ઇક્વેશન. અને લાઇનની ઇક્વેશન હોય, લાઇનની ઇક્વેશન y ઇક્વલ ટુ mx પ્લસ c. એક ઇક્વેશન હોય, પહેલા તમને બતાવી દો. પહેલી ઇક્વેશન હોય y ઇક્વલ ટુ mx. પહેલી ઇક્વેશન શું હોય છે? y ઇક્વલ ટુ mx. ક્યાંથી પસાર થશે? સપોઝ હું કહું છું y ઇક્વલ ટુ mx. સપોઝ હું કહું છું y ઇક્વલ ટુ વોટ? y ઇક્વલ ટુ mx. તો y ઇક્વલ ટુ mx હું પ્લોટ કરું. y ઇક્વલ ટુ mx સપોઝ હું પ્લોટ કરું, y ઇક્વલ ટુ mx. તો y ઇક્વલ ટુ mx ઓરિજિન થી પાસ થશે. ક્યાંથી પાસ થશે? ઓરિજિન થી પાસ થશે. સપોઝ હું y ઇક્વલ ટુ mx લઈ લઉં. સો લેટ્સ સે હું કન્સિડર કરું છું, લેટ્સ સે જો ધ્યાનથી, y ઇક્વલ ટુ વોટ? y ઇક્વલ ટુ mx. આ y અને અહીંયા સપોઝ આ x. તો y ઇક્વલ ટુ mx હું પ્લોટ કરું તો આ લાઈન હશે. અને આ જે બી હશે આને આપણે કે સ્લોપ. શું કહે છે? સ્લોપ. m ઇક્વલ ટુ tan થીટા. m ઇક્વલ ટુ વોટ? જે બી લેવું હોય તમારે, m ઇક્વલ ટુ tan થીટા. અને આ m કઈ નથી, m શું છે? સ્લોપ. આ જે બી લાઈન છે, લાઈનો શું છે? તો આ લાઈનની ઇક્વેશન શું છે? y ઇક્વલ ટુ mx. y ઇક્વલ ટુ વોટ? y ઇક્વલ ટુ mx. y ઇક્વલ ટુ mx, m ઇક્વલ ટુ વોટ? m શું છે? m કઈ નથી, સ્લોપ છે. m શું છે? m સ્લોપ. બરાબર, m સ્લોપ છે. પછી આપણે જોઈએ, સપોઝ હું કહું છું બીજી એક્સપ્રેશન. લેટ્સ સે હું કહું છું કે તમારો એક્સપ્રેશન આવે છે લાઈનનું y ઇક્વલ ટુ mx પ્લસ c. y ઇક્વલ ટુ વોટ? mx પ્લસ c. y ઇક્વલ ટુ mx પ્લસ c આવ્યું હોય તો એ લાઈન ક્યાંથી પસાર થશે બોલો? એ ઓરિજિન થી પાસ નહીં થશે. ક્યાંથી પાસ થશે? અહીંયા કોઈ પોઈન્ટ થી. અને આ ડિસ્ટન્સ કેટલું હશે? c. અને આ થઈ ગયું y ઇક્વલ ટુ વોટ? mx પ્લસ c. y ઇક્વલ ટુ વોટ? y ઇક્વલ ટુ mx પ્લસ ઓફ c. હવે આ લાઈન જોઈએ આપણે. આ લાઈન જોઈએ એ આપણે જોઈએ, જો ધ્યાનથી. આ છે y. આ શું છે? લેટ્સ સે ધીસ વેલ્યુ ઇઝ, આ ટાવ શું છે? ટાવ y છે. આ ટાવ શું છે? તો સૌથી પહેલા આપણે સીધા પ્લોટ જ કરીએ y. આપણે બનાવી દઈએ y. એકદમ બેસિક થી ચાલીએ. આ y થયું. y ના બરાબર શું મૂકી દો બોલો? તમે જ મને કહો. y ના બરાબર શું મૂકી દો? ટાવ. વેરી ગુડ, ટાવ. બરાબર છે. પછી જો ધ્યાનથી, ઇક્વલ ટુ છે, ઇક્વલ ટુ y ઇક્વલ ટુ મ્યુ. શું છે? મ્યુ. m શું છે? મ્યુ. એટલે વિસ્કોસિટી સ્લોપ બતાવે. વિસ્કોસિટી બતાવે છે સ્લોપ. આ સ્લોપ. બરાબર છે. અને ડી અપોન dy શું છે? x. તો અહીંયા તમારે x પ્લોટ કરી શકાય. x તમારે પ્લોટ કરવું હોય, યુ કેન પ્લોટ ધીસ x. તો x ના જગ્યા પર શું મૂકી દો? x ના જગ્યા પર હું મૂકી દઉં, લેટ્સ સે યુ કેન રાઇટ એઝ વોટ? du ડિવાઇડેડ બાય વોટ? dy. હવે પ્લોટ કરું. y ઇક્વલ ટુ mx. c થી પસાર થશે કે ઓરિજિન થી? વેરી ગુડ, ઓરિજિન થી. અને એનો સ્લોપ બરાબર શું આવશે? વિસ્કોસિટી. સ્લોપ બરાબર શું આવશે? એટલે અહીંયાથી પાસ થશે અને સ્લોપ બરાબર શું આવશે? સ્લોપ બરાબર આવશે એનું વિસ્કોસિટી. આ તમારું થઈ ગયું ન્યૂટન લો ઓફ વિસ્કોસિટીનો પ્લોટ. બરાબર છે. એટલે અહીંયા આપણે જોઈએ તો જો ધ્યાનથી ઓબ્ઝર્વ કરો. તો આ જે બી આનો સ્લોપ હશે, હર જગ્યા પર સ્લોપ શું છે બોલો? કોન્સ્ટન્ટ છે ને. હર પોઈન્ટ પર સ્લોપ શું છે બોલો? હર પોઈન્ટ પર સ્લોપ શું છે? તમે જોઈ શકો ને. આ જો આ સ્લોપ, આ m. અહીંયા બી શું છે? આ m જ છે. અહીંયા બી શું છે? અહીંયા બી શું છે? m ઇક્વલ ટુ વોટ? કોન્સ્ટન્ટ. m શું છે? કોન્સ્ટન્ટ. તો y ઇક્વલ ટુ વોટ? y ઇક્વલ ટુ, ઘણી વાર આ તમને ગ્રાફ વાંચતા નહીં આવડતું હોય. આ y ઇક્વલ ટુ mx પ્લોટ છે. આ y ટાવ x શું છે તમારું? d અપોન dy. અને આ સ્લોપ ઢળાણાની. અને એ સ્લોપ કેટલું છે તમારું? હર જગ્યા પર સ્લોપ શું છે? ધીસ ઇઝ m એવરીવેર વોટ? m. અને m ઇક્વલ ટુ વોટ? કોન્સ્ટન્ટ. અને m બરાબર અહીંયા શું છે બોલો? m બરાબર શું છે? વિસ્કોસિટી. વિસ્કોસિટી હર જગ્યા પર શું છે? કોન્સ્ટન્ટ. વિસ્કોસિટી શું છે હર જગ્યા પર? કોન્સ્ટન્ટ. ઘણી બધી બુક્સ જે છે આવો પ્લોટ નહીં કરે. હર જગ્યા પર મ્યુ કોન્સ્ટન્ટ છે. આ લોકો શું પ્લોટ કરે? તમે કોઈ અલગ બુક વાંચો બંસલ સિવાય, તો બંસલ સિવાય તમે અલગ બુક વાંચો તો એ લોકો આવું પ્લોટ કરે. દે પ્લોટ લાઈક ધીસ. તમે જ મને કહો સાચું કે ખોટું? અલગ બુક જે છે એ લોકો શું કરે છે? આ રીતે પ્લોટ કરે. અહીંયા એ લોકો શું લખે છે? અહીંયા લખે છે એ લોકો મ્યુ લખી દે. શું લખી દે? અને અહીંયા લખી દે du અપોન dy. શું લખી દે? du અપોન dy. અને એ લોકો શું કરે છે કે એ લોકો પ્લોટ કરી દે લાઈક ધીસ. આવું કઈ સાચું કે ખોટું? સાચું કે ખોટું? સાચું કે ખોટું? બોલો, સાચું કે ખોટું? સાચું કે ખોટું? સાચું કે સાચું?
શું આવશે? અહીંયા શું કીધું છે? હર જગ્યા પર એમ કોન્સ્ટન્ટ એટલે મ્યુ. અહીંયા બી હર જગ્યા પર મ્યુ શું છે? એટલે શું આવશે તમારી સીધી લાઈન? મ્યુ શું છે? આ બી મ્યુ, આ બી મ્યુ. આ ડાયરેક્શન શું શો કરે છે ભાઈ? મ્યુ શો કરે છે. એટલે મ્યુ ઇક્વલ્સ ટુ વોટ? મ્યુ ઇક્વલ ટુ કોન્સ્ટન્ટ. એટલે અહીંયાથી આપણને બેસિક્સ ખાલી ખબર પડી કે ન્યૂટન લો ઓફ વિસ્કોસિટી શું છે. અહીંયાથી મને ખબર પડી કે ન્યૂટન લો ઓફ વિસ્કોસિટી ઇઝ ટાવ ઇક્વલ ટુ વોટ? ટાવ ઇક્વલ ટુ મ્યુ ડી અપોન વોટ? ડીવાય. એ એક્સપ્રેશન પહેલાનું બેસિક આપણને ખબર રહેવું જોઈએ કે શીયર સ્ટ્રેસ એક્ટિંગ ઓન અ લેયર ઓફ ધ ફ્લુઇડ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? રેટ ઓફ એંગ્યુલર ડિફોર્મેશન. રેટ ઓફ એંગ્યુલર ડિફોર્મેશન અથવા જે બી તમારે એંગ્યુલર ડિફોર્મેશન તમારે કેવું હોય ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોટ? ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ રેટ ઓફ વોટ? રેટ ઓફ એંગ્યુલર ડિફોર્મેશન, જેને આપણે શું કહીએ છીએ? જેને આપણે કહીએ છીએ ફ્લો. શું કહે છે? ફ્લો. અને ત્યાંથી એક્સપ્રેશન આવ્યું અને ગ્રાફિકલી બી આપણે શું કર્યું છે? ગ્રાફિકલી બી પ્લોટ કર્યું.